गुजरात ताजा ने चिंताजनक समाचार गुजराती वो हवे थई जाओ सावधान। 28 લોકોના થયા મોત, હોસ્પિટલો ઉભરાય અને બીમારીનો રાફડો ફાટ્યો, 20,000 થી વધુ દર્દી હોસ્પિટલમાં દાખલ, જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું। વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને મોકલી આપજો। દુઃખદ સમાચાર અને 28ના મોટ। ઇટલીના કેલેબ્રિયા કિનારે એક બોટ પલટી હતી। આ બોટમાં મોટાભાગના રેફ્યુજીઓ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઇરાકના હોવાનું કહેવાય છે। બોટમાં લગભગ 100 જેટલા રેફ્યુજીઓ હતા, જેમાંથી 50ને બચાવી લેવાયા છે અને 28ના મૃતદેહો મળી આવ્યા છે, અન્યની શોધ ચાલુ છે। આ તમામ લોકો ગેરકાયદે રીતે ઇટાલી આવી રહ્યા હતા, પરંતુ ખરાબ હવામાનને કારણે તેની બોટ ખડક સાથે અથડાઈ અને તેના બે ટુકડા થયા હતા। ગુજરાતમાં રોગચાળાને કારણે હોસ્પિટલ ફૂલ। હવામાનમાં અચાનક આવેલા પલટાને કારણે તથા ડબલ ઋતુને લીધે હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે। બાળકોમાં ઝાડા ઉલટી સહિત વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થઈ રહ્યો છે। રાત્રે હળવી ઠંડી તો દિવસનું તાપમાન 35 ડિગ્રીને પાર પહોંચી જવાથી રોગચાળો વકરી રહ્યો છે। અમદાવાદની સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો એક અઠવાડિયામાં 20,000 કરતાં વધારે દર્દીઓ નોંધાયા છે। આ સિવાય ખાનગી હોસ્પિટલમાં પણ આવતા વાયરલ અને ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો છે। હવે ગુજરાતમાં બીમારીનો રાફડો ફાટ્યો। અસરવા સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે। બાળકોમાં ઝાડા ઉલટીના 116 કેસ નોંધાયા છે, જ્યારે ડેન્ગ્યુના 12, કમળાના 130, ન્યુમોનિયાના 62 કેસ નોંધાયા હતા। આ સિવાય ચિકનગુનિયાના 4 અને ઝાડા ઉલટીના 126 કેસ નોંધાયા છે। આ ઉપરાંત મળતી માહિતી મુજબ અસારવા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું છે કે એક અઠવાડિયામાં 20,000થી વધુ દર્દીઓ ઓપીડીની સારવાર લીધી છે, જ્યારે 20,000થી વધારે દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે। સરેરાશ રોજ 3,000 જેટલા દર્દીઓ ઓપીડીની સારવાર માટે પહોંચી રહ્યા છે। તેમણે ઉમેર્યું છે કે મચ્છરજન્ય રોગ છે તે હાલ કાબૂમાં છે, પરંતુ પાણીજન્ય રોગો તેના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે। હવે ગુજરાતીઓ થઈ જાઓ સાવધાન। ગુજરાતમાં ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે। આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે, 3 દિવસ બાદ ફરીથી તાપમાનમાં વધારો થશે, 2-3 ડિગ્રી તાપમાન વધશે, માર્ચના પહેલા સપ્તાહથી જ ગરમી વધશે। રાજ્યના 9 શહેરમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રીને પાર નોંધાયું છે। સૌથી વધુ મહત્તમ તાપમાન અમરેલી અને સુરેન્દ્રનગરમાં 37 ડિગ્રી નોંધાયું છે।